नमस्कार दर्शक मित्रों, मेट्रो न्यूज गुजरात साथे हूँ जय पटेल, आपनू स्वागत करू छू। मेट्रो न्यूज की शुरुआत करीशू महानगरोना चार महत्वना समाचारों की साथे। शुरुआत करीशू अमदावाद थी के ज्यां नारोल विस्तार में तलवार वड़े केक कापतो वीडियो सोशियल मीडिया में वायरल थयो छे। नारोल सदानी धाबी केनाल पासे अलीफनगर नो आ वीडियो होवानुं सामे आव्युं छे। गबराड़ा उद्वहन सिंचाई योजना ने मुख्यमंत्री रूपाणीए मंजूरी आपी छे। आ योजना हेठळ 37 आदिजाति गामों ने लाभ मळशे। कोरोना काल दरमियान रद्द करायेली सेवा आयोग की परीक्षा आपवा विद्यार्थीओ पण पहोंची गया छे। सूरत में 49 सेंटरो पर 11,000 करता वधु विद्यार्थीओ परीक्षा आपवा माटे पहोंच्या छे। त्यारे वात करीशुं राजकोटनी के ज्यां सार्वत्रिक वरसाद नोंधायो छे, तो शहर सहित ग्राम्य विस्तारों में वरसता वरसाद में खेडूतों में खुशी की लागणी जोवा मळी रही छे। हवे वात वरसादनी। समग्र गुजरात में क्या धोधमार तो क्या झरमर वरसाद वरसी रह्यो छे, त्यारे राजकोट में पण मेघराजा नुं आगमन थयुं छे। राजकोट में धीमी धारे वरसाद वरसी रह्यो छे। शहर में बीजा दिवसे पण वरसाद वरसी रह्यो छे, जेमां मध्य झोन पश्चिम झोन में सारो वरसाद नोंधायो छे। धीमी धारे वरसाद हाल वरसी रह्यो छे, जेना कारणे खेडूतों में पण खुशीनी लागणी जोवा मळी रही छे। कारण के वावणी समय नो आ खूब ज सारो वरसाद कहेवातो होय छे, त्यारे राजकोट में सतत बीजा दिवसे पण धीमी धारे वरसाद यथावत छे। राजकोट में मेघराजा नुं आगमन थई चुक्युं छे। धीमी धारे शहर में तेमज अलग अलग विस्तारों में वरसी रह्यो छे वरसाद। अमने संवाददाता ध्रुव जोड़ाई चुक्या छे फोन लाइन थी। जी ध्रुव, सतत बीजा दिवसे पण वरसाद छे, खेडूतो माटे आ सारो कहेवातो वरसाद छे, शुं कहेशो, शुं छे वधु विगतो? जी चोक्कस, थी खास बात करिए तो सतत बीजा दिवसे आ वरसाद वरसी रह्यो छे। राजकोटनी वात करिए तो पूर्व झोन होय, सेंट्रल झोन होय के पछी पश्चिम झोन होय, तमामे तमाम झोन में अत्यारे वरसाद वरसी रह्यो छे। क्या धीमी धारे तो क्या જે કહી શકાય ભારે મુસળાધાર વરસાદ વરસી રહ્યો છે। શકાય કે આજે આ બીજો દિવસ છે જે ભારે બફારો હતો, તેમાં ક્યાંક ને ક્યાંક ઠંડક પસરી છે અત્યારે વાતાવરણમાં। લોકોને પણ અત્યારે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે। ખાસ અત્યારે વાત કરીએ તો સામાન્ય જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે। ટ્રાફિક સમસ્યા પણ અત્યારે સર્જાઈ છે જે રીતે અત્યારે વરસાદ વરસી રહ્યો છે। તો કહી શકાય કે જિલ્લાની વાત કરીએ તો ખેડૂતો પણ અત્યારે ખુશ છે કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, બીજા દિવસે વાવણી માટેની જે તેમની જે ખેતીની જમીન છે તે અત્યારે પલળી ગઈ છે, તો તેના કારણે ખાસ જે પાક છે તે સારો થશે તેવું ખેડૂતોનું માનવું છે। જી આભાર ધ્રુવ સમગ્ર માહિતી આપવા બદલ। તો વાવણીના સમયનો ખૂબ જ સારો કહેવાતો વરસાદ, ખેડૂતોમાં ખુશીની લાગણી, તો ક્યાંક રાહદારીઓ પરેશાન। राजकोट शहर सहित समग्र जिल्ला में हाल वरसादी माहौल है। खास करीने उपलेटा पंथक में वरसादी माहौल जोवा मळी रह्यो छे। राजकोट जिल्ला में सार्वत्रिक वरसाद छे। उपलेटा धोराजी पंथक में वरसाद नोंधायो छे। डेम में नवा नीरनी आवक थई छे, जे प्रकारे दृश्य सामे आवी रह्या छे। वेणु बे डेम में नवा नीर आव्या छे। वेणु बे डेम हाल नवा नीर थी छलोछल भराई गयो छे। ઉપલેટા અને ધોરાજીમાં રાજકોટ પંથકમાં વરસાદ નોંધાયો છે। સતત બીજા દિવસે રાજકોટમાં વરસાદ નોંધાયો છે, ન માત્ર શહેર પરંતુ સમગ્ર જિલ્લામાં હાલ વરસાદી હેલી જોવા મળી છે। તો રાજકોટના ગોંડલમાં પણ વરસાદી માહોલ છવાયો છે। રાજકોટના ગોંડલની વાત કરીશું કે જ્યાં વરસાદી માહોલ છવાયો છે। સતત બીજા દિવસે રાજકોટમાં વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે। જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગોંડલની વાત કરીશું કે જ્યાં સમગ્ર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે। જામવાડી, ચોરડી, ગમોટા, મોવિયામાં વરસાદ નોંધાયો છે, તો નાગડકા વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે। હવે વાત કરીશું અમરેલીની કે જ્યાં પણ સતત બીજા દિવસે વરસાદ નોંધાયો છે। અમરેલીના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, તો અમરેલીની વાત કરી રહ્યા છે કે અમરેલીમાં હાલ વરસાદ નોંધાયો છે। અમરેલીના વડિયા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે,
धोधमार वरसी रह्यो छे। हाल वडियामां वरसाद, अमरेलीनो वडिया के ज्यां पवन साथे धोधमार वरसाद वरसी रह्यो छे। वडिया, मोरवाड़ा, बरवाड़ा, बावलमां पण वरसाद वरसी रह्यो छे, त्यारे पवन साथे धोधमार वरसाद वरसी रह्यो छे। अमरेली पंथकमां पण सतत बीजा दिवसे वरसाद नोंधायो छे। अमरेलीना वाड़ियामां धोधमार वरसाद वरसी रह्यो छे। सतत बीजा दिवसे अमरेली पंथकमां पण वरसादी हेली जोवा मळी छे, त्यारे वाड़िया, मोरवाड़ा, बरवाड़ा, बावलमां वरसाद नोंधायो छे। વાત કરીશું સુરેન્દ્રનગરની, કે જ્યાં જિલ્લાના વાતાવરણમાં પલટો નોંધાયો છે। સુરેન્દ્રનગરમાં પણ જિલ્લાના વાતાવરણમાં પલટો નોંધાયો છે। જે પ્રકારે હાલ સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લીંબડી ચૂડા સહિત ગ્રામ્ય વિસ્તાર કે જે સુરેન્દ્રનગરના છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે। પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરના લીંબડી ચૂડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહ્યો છે હાલ વરસાદ। પવનની સાથે વરસતા વરસાદને કારણે રાહદારીઓને ચોક્કસથી હાલાકી પડી રહી છે, પરંતુ લોકોને ગરમીના બફારાથી રાહત મળી છે। સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ। વાદરફ ખેડાના કપડવંજમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ખેડાનું કપડવંજ કે જ્યાં હાલ વાતાવરણમાં પલટો આવ્યો છે, કપડવંજમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ગત મોડી સાંજથી કપડવંજમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જે હવે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસી રહ્યો છે વરસાદ। ત્યારે ખેડાના કપડવંજ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ગત મોડી સાંજથી અહીં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, ધીમી ધારે રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો, ત્યારે હાલ ધોધમાર વરસાદ વરસવાને કારણે રસ્તાઓ ઉપર પણ પાણી પાણી ભરાઈ ગયા છે। શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસ્યો છે, જેના કારણે કપડવંજના રસ્તાઓ ઉપર હાલ પાણી ભરાઈ ગયા છે। ત્યારે ખેડાના કપડવંજમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ન માત્ર શહેર પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો છે ધોધમાર વરસાદ। હવે સમાચારોમાં આગળ વધીશું તો પંચમહાલ જિલ્લામાં આવેલા યાત્રાધામ પાવાગઢનો નયનરમ્ય નજારાનો વિડિયો સામે આવ્યો છે। ચોમાસામાં સોળે કળાએ કુદરતી ખીલી ઉઠી હોય છે તેવો નજારો અહીં જોવા મળ્યો। ઉડન ખટોલા વાદળોમાં ગાયબ થતો હોય તેવો વિડિયો સામે આવ્યો, તો આ નજારો જોઈને પ્રવાસીઓમાં પણ ખુશી જોવા મળી। પંચમહાલનો આ વિડિયો કે જેમાં રોપવે પણ વાદળોમાં સંતાઈ જતો હોય એ પ્રકારનો આ વિડિયો સામે આવ્યો છે। નયનરમ્ય વાતાવરણ અહીં જોવા મળ્યું, સોળે કળાએ કુદરત ખીલી ઉઠી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે। ધુમ્મસછાયું વાતાવરણ છે, કારણ કે હાલ હવામાનમાં ભેજ વધી ગયો હોય જેના કારણે ધુમ્મસ વધી ગયું છે, પરંતુ આ એક નયનરમ્ય અને ખૂબ જ અદ્ભુત નજારો સામે આવ્યો છે। તો ભાવનગર શહેરમાં સવારથી વાતાવરણમાં પલટા બાદ શહેરમાં વરસાદ પડ્યો। ધોધમાર વરસાદને પગલે જીવન અસ્તવ્યસ્ત થયું છે। ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા। ભાવનગર પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જે પ્રકારે વરસાદ વરસ્યો છે, ભાવનગર શહેરમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। વરસાદ વરસવાને કારણે રસ્તાઓ ઉપર પાણી પાણી થઈ ગયા છે, કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ છે, ત્યારે ભાવનગર શહેરમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। કચ્છ પંથકમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો। અંજારમાં 5.5 ઇંચ વરસાદથી સર્વત્ર પાણી ફરી વળ્યા હતા। વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી અનેક નીચાણવાળા ગામોમાં પાણી ભરાયા હતા, તો મેઘરાજાની એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે। દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો બાદ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે। લીમખેડામાં પવનના સુસવાડાની સાથે વરસાદ પડ્યો, ભારે બફારા બાદ વરસાદના આગમનના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી, ત્યારે બફારા બાદ વરસાદના આગમનના પગલે વાતાવરણમાં હાલ ઠંડક પ્રસરતા જ લોકોમાં
खुशी नो माहौल। जूनागढ़ में प्रथम वरसाद बाद रोपवे पर थी गिरनारना अद्भुत दृश्यों सर्जाया है। पर्यटकों रोपवे में बेसी गिरनारना सौंदर्य ने माणी रहा है। वरसाद ने पगले वातावरण में ठंडक प्रसरी है, त्यारे जूनागढ़ चारे बाजू थी वादळों थी ढंकाई गयो होय तेवा नयन रम्य दृश्यों सर्जाया है। मेघराजा की एंट्री थता ज खेडूतों में खुशी माहौल छवायो छे। साबरकांठा जिला में आवेला खेड़ ब्रह्मा में वरसाद ने कारण हरणाव नदी में नवा नीर आया है। उपरवास में भारे वरसाद ने पगले नदी में नवा नीर आया है। सीजन में पहला वरसाद में नदी बे कांठे वहती जोवा मळी। साबरकांठा जिला ना विजयनगर तालुका में एक इंच वरसाद पड़ता नदी में नवा नीर आया है। पुण्यशीला नदी में नवा नीर आता गामना लोको में खुशी जोवा मळी। बोडेली पंथक में सतत त्रीजा दिवसे वरसादी माहौल जोवा मळ्यो हतो। वरसाद ने लईने ठेर ठेर पाणी भराई गया हता, जेना पगले प्रथम वरसादे तंत्रनी प्री मॉन्सून कामगीरीनी पोल खोली गती। बनासकांठाना दातामां मेघराजानी धमाकेदार एंट्री थई छे। वरसादने पगले दातामां अरवल्ली गिरिमाळामां नयन रम्य दृश्यो सर्जाया छे। दातामां 24 कलाकमां 100 मिलीमीटर करता पण वधु वरसाद नोंधायो छे। धीमीधारे वरसता वरसाद थी जमीन में पाणी तड़ ऊपर लावशे हाल एवुं मानवामां आवी रह्युं छे। त्यारे वरसाद ने पगले वातावरण में ठंडक प्रसरी छे। मेघराजानी एंट्री थता खेडूतोमां खुशीनो माहौल छवायो छे। अनेक नीचाणवाळा विस्तारोमां पाणी भराया हता। अरवल्लीना यात्राधाम शामळाजीमां वरसादी माहौल छवायो छे। शामळाजी वेणपुर सहित आसपासना विस्तारोमां वरसाद वरस्यो। वरसादने पगले वातावरणमां ठंडक प्रसरी तो मेघराजानी एंट्री थता खेडूतोमां खुशीनो माहौल छवायो। अनेक नीचाणवाळा विस्तारोमां पाणी भराया हता। आ तरफ अमरेली जिल्लामां वरसादी वातावरणमां सिंहण पोताना सिंह बाळोने लईने નદીમાં આવતા હોવાનો વિડિયો સામે આવ્યો છે। ઋતુ ચક્ર બદલાતા સિંહો દિવસે ખાંભા પંથકમાં જોવા મળી રહ્યા છે। ચાર સિંહબાળ અને એક સિંહણ ઘાતરવડી નદી આસપાસ જોવા મળ્યા। તો ખાંભા પંથક થી હવે ઋતુ બદલાતા જ સિંહો પણ જગ્યા બદલતા હોય છે। સિંહ હાલ જોવા મળી રહ્યો છે અહીં અમરેલીમાં, કે જે નદીએ પાણી પીવા માટે પોતાના ચાર બાળની સાથે પહોંચ્યો છે। એક સિંહણ પોતાના ચાર બાળ સાથે પહોંચ્યો અને પાણી પીતા હોય એવા દ્રશ્યો અમરેલીથી સામે આવ્યા છે। તો અમદાવાદીઓ માટે એક મહત્વના સમાચાર લઈશું। અમદાવાદનું વર્ષો જૂનું ઐતિહાસિક માધુપુરા બજાર હવે ખસેડાશે। અમદાવાદનું માધુપુરા બજારની જગ્યા બદલાઈ રહી છે। મસાલા, કિરણા, ગોળ, ખાંડ, ડ્રાયફ્રૂટ સહિતનું મહત્વનું આ બજાર કહેવાય છે। ટ્રાફિક અને રસ્તા સાંકડા હોવાથી સ્થળાંતરની હિલચાલ હાલ ચાલી રહી છે। વિવિધ બજારમાં 500 જેટલા વેપારીઓનો વેપાર હાલ ચાલી રહ્યો છે, ત્યારે સદી જૂના બજારને સ્થળાંતર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે। અમદાવાદનું ઐતિહાસિક માધુપુરા બજાર હવે સ્થળાંતર કરાશે। તો વધુ એક મહત્વના સમાચાર જામનગરથી લઈશું। જામનગરની અટેન્ડન્ટ યુવતીના મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે। જામનગરમાં અટેન્ડન્ટ યુવતીનો મુદ્દો, કે જે બહુચર્ચિત મુદ્દો છે, જેમાં ભાજપ આપ પછી હવે કોંગ્રેસ પણ મેદાનમાં ઉતર્યું છે। રાજકીય પક્ષ હવે કરી રહ્યા છે આક્ષેપ પ્રતિ આક્ષેપ। રાજકીય પક્ષો હવે આ સમગ્ર મામલે પોતાના રોટલા શેકી રહ્યા હોય એમ પ્રતીત થઈ રહ્યું છે। વોર્ડ નંબર 1 કોંગ્રેસના કોર્પોરેટરે પણ રજૂઆત કરી છે। કોર્પોરેટર નૂર મહમદ પાલેજાએ રજૂઆત કરી છે। જામનગરમાં અટેન્ડન્ટ યુવતીના મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે। ભાજપ આપ પછી હવે કોંગ્રેસ પણ આ મુદ્દે મેદાનમાં ઉતર્યું છે। જામનગરમાં હવે કોંગ્રેસે પણ રજૂઆત કરી છે। આ મામલે સંવાદદાતા સલમાન જોડાઈ રહ્યા છે ફોન લાઈન થી। જી સલમાન, જે પ્રકારે
आ समग्र मुद्दो हवे चाली रह्यो छे, हवे आ मुद्दामां कोंग्रेस पण कूद्यु छे, शुं छे, शुं कहेशो, शुं छे वधુ વિગતો? બિલકુલ જી, જે રીતે વાત કરવામાં આવે તો જામનગર જીજી હોસ્પિટલમાં કાર્યરત જે કોવિડ હોસ્પિટલના એટેન્ડન્ટ મહિલાઓ છે કે જેઓના આક્ષેપ હતો કે સુપરવાઇઝરો દ્વારા જે રીતે ફિઝિકલ રિલેશન રાખવા માટેના દબાણો છે તે કરવામાં આવતા હોવાનો આક્ષેપને પગલે જે રીતે તંત્ર અને સરકાર દ્વારા પણ હરકતમાં આવી અને આ મામલે જે તપાસ સમિતિની જે રચના કરવામાં આવી હતી અને તે બાદ તપાસ સમિતિ દ્વારા જે મહિલા એટેન્ડન્ટો છે તેમના નિવેદન છે તે લેવામાં આવી રહ્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ જે રીતે આમ આદમી પાર્ટીએ આ સમગ્ર મામલે કૂદકો માર્યો હતો અને જે રીતે ગઈકાલે જ આમ આદમી પાર્ટીના જે પ્રદેશના નેતા ઈશુદાન ગઢવી પણ જામનગર દોરી આવ્યા હતા અને એટેન્ડન્સ મહિલાઓ સાથે સમીક્ષા છે તે કરી હતી, જે બાદ આજે કોંગ્રેસ દ્વારા પણ આ મુદ્દાને જે રીતે રાજકીય રંગ છે તે આપવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હોય અને શહેર કોંગ્રેસના જે કાર્યકરો છે તે પોલીસ કચેરી ખાતે છે તે દોડી ગયા હતા અને વોર્ડ નંબર 1 કોંગ્રેસના કોર્પોરેટર છે નૂર મોહમ્મદ પલેજા છે જેઓએ પોલીસમાં જે અરજી છે તે અરજી ફરિયાદ છે તે આપવામાં આવી છે અને જે જવાબદારો સામે જે વિવિધ કલમો હેઠળ જે ફરિયાદ નોંધવા માટે તેઓ કૂદ છે તે ફરિયાદ છે તે બની રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હવે જે આ મહિલા એટેન્ડન્સોના જે કહી શકાય કે જાતીય સતામણી મામલે હવે જે રાજકીય જે પાર્ટીઓ છે તે એક બાદ એક કૂદકો મારી રહ્યા છે અને મેદાને આવી અને પોતાના જે રોટલા છે તે શેકી રહ્યા છે તેમ કહી શકાય છે. જી જી, આભાર સલમાન સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે રાજકીય પક્ષો આ સમગ્ર મામલે પોતાના રોટલા શેકી રહ્યા હોય એમ પ્રતીત થઈ રહ્યું છે. તો મહત્વના સમાચાર વધુ એક દિલ્હીથી લઈશું કે જ્યાં હાલ અનલોકની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે અનલોક 4 ને લઈને મહત્વની નવી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. દિલ્હીમાં અનલોક 4 ને લઈને નવી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. જે પ્રકારે બપોરે 12 થી રાત્રે 10 વાગ્યા સુધી બાર ખુલ્લા રહેશે, તમામ પાર્ક અને ગોલ્ફ ક્લબ આવતીકાલથી ખુલી જશે અને સવારે 8 થી રાત્રે 10 વાગ્યા સુધી રેસ્ટોરન્ટ પણ ખુલી જશે અને ખુલ્લા રાખવામાં આવશે. તેમજ રેસ્ટોરન્ટમાં 50% ગ્રાહક પણ બેસાડી શકાશે. તો 21 જૂન સોમવારથી પબ્લિક પાર્ક અને ગાર્ડનને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. આઉટડોર યોગા એક્ટિવિટીને પણ મંજૂરી મળી ચૂકી છે. હવે આવનારા દિવસોમાં જ્યાં યોગા દિવસ છે ત્યારે યોગાને મંજૂરી આપવામાં આવી છે. બીજી તરફ બજાર માર્કેટ મોલ સવારે 10 વાગ્યાથી ખુલી જશે. સવારે 8 થી રાત્રે 10 વાગ્યા સુધી રેસ્ટોરન્ટ પણ ખુલ્લા રાખી શકાશે. ત્યારે રેસ્ટોરન્ટમાં 50% ગ્રાહકોને બેસવાની મંજૂરી આપવામાં આવી છે. સમાચારમાં આગળ વધીશું તો ગુજરાતની તમામ રથયાત્રા મુદ્દે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેન્ટ્રલ આઈબી દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારને રિપોર્ટ સોંપાયો છે. રથયાત્રા યોજાશે તો ત્રીજી લહેરની વધવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ બ્યુરોએ આ રિપોર્ટ સોંપ્યો છે જેમાં અમદાવાદમાં જ નહીં પરંતુ રાજ્યની તમામ રથયાત્રા ન યોજવા તાકીદ કરાઈ છે. ત્રીજી લહેરથી બચવા સ્થિતિ જોખમી ન બને તે જરૂરી છે. ત્યારે આઈબીના રિપોર્ટમાં આ પ્રકારની જાણકારીઓ આપવામાં આવી છે. રથયાત્રા જે છે તે ન યોજવી તે પ્રકારનો રિપોર્ટ છે સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટને આપવામાં આવ્યો છે અને રથયાત્રા ન યોજવી તે માટેનો આખો રિપોર્ટ તૈયાર કરાયો છે. તો બીજી તરફ જગન્નાથ મંદિર ખાતે ટ્રસ્ટી અને મહંત દ્વારા તમામ તકેદારીઓ સાથે રથયાત્રા યોજવા માટેની મંજૂરી છે કમિશનર પાસે માંગવામાં આવી છે. ત્યારે આ રિપોર્ટે બાજી પલટી નાખી છે અને હવે નિર્ણય સરકારના હાથમાં છે કે નાથ નગરચર્યાએ જશે કે નહીં જાય. કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે આયુષી યાજ્ઞિક, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. જગન્નાથ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. રથયાત્રા પહેલા મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. કોરોના ભૂલી ભક્તોને મંદિરમાં જમાવડો જોવા મળ્યો હતો. સોશિયલ ડિસ્ટન્સ ભૂલી ભક્તોની ભક્તિ કરતા જોવા મળ્યા. દર્શનાર્થીઓ છે તે જગન્નાથ મંદિર ખાતે દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. કોરોનાની સેકન્ડ વેવ બાદ જે મંદિરોની ખોલવાની પરવાનગી મળી હતી છે ત્યારબાદ આજે મંદિરની અંદર જોઈ શકાય છે કે કઈ રીતે લોકોની ભીડ છે તે હાલ એકઠી થયેલી છે. લોકો છે
कोरोना भुलावी चुक्या छे अने फरी एक वखत भीड़भाड़ छे ते एकठी करवा लाग्या छे के घणा लोको एवा पण छे के जे लोको मास्क नथी पण पहेरता एटले के भगवानी भक्तिनी अंदर जो लोको आ प्रकारे लिंक थई जशे अने कोरोनाने भुलावी देशे तो चोक्कसथी आ दृश्य कई बतावे छे के थर्ड वेवने आमंत्रण मळी रह्युं छे अने आज प्रकारनी परिस्थिति रहेशे तो 144મી રથયાત્રા યોજવા માટે જ્યારે મંજૂરી મળશે ત્યારે તે સમય દરમિયાન પણ જે ભાવિક ભક્તો જે છે તે આ પ્રકારની જે કહી શકાય કે કોરોના ભુલાવી દેશે તો પરિસ્થિતિ છે વધુ વિકટ બનશે અને જે રીતે આ થર્ડ વેવની દહેશતની વચ્ચે જ્યારે રથયાત્રા યોજવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ રથયાત્રા પૂર્વે આ દ્રશ્યો છે એ ચોંકાવનારા સામે આવી રહ્યા છે કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે આયુષ યાજ્ઞિક મંતવીની અમદાવાદ અમદાવાદમાં રવિવારે ખાણીપીણી બજારમાં ભીડ જોવા મળી વિવિધ વિસ્તારમાં લોકોની ભીડ જોવા મળી ત્યારે વિવિધ ટી સ્ટોલ નાસ્તાની દુકાનમાં લોકો ઉમટ્યા હતા કોરોનાની ત્રીજી લહેરથી બચવા લોકોને જાગૃત થવું જરૂરી છે અમદાવાદમાં વેક્સિનેશન કેન્દ્ર પર લોકોની ભારે ભીડ ઉમટી તો યુવાઓ સહિત સિનિયર સિટીઝનોની વેક્સિનેશન કેન્દ્ર પર ભીડ જોવા મળી મહત્વનું છે કે સોમવારથી નાગરિકોને રજિસ્ટ્રેશનમાંથી મુક્તિ મળશે અને ઓન ધ સ્પોટ રજિસ્ટ્રેશન કરવામાં આવશે સુરત શહેરમાં કોરોનાની બીજી વેવ બાદ શહેરમાં તબક્કાવાર સિટી બસ સેવા શરૂ કરી દેવામાં આવી છે હાલ બીઆરટીએસના તમામ 12 રૂટ શરૂ થઈ ગયા છે જેના પર 12 ઇલેક્ટ્રિક સહિત 254 બસો દોડી રહી છે ફરી રૂટ શરૂ થયા બાદ દૈનિક મુસાફરોનો આંકડો 72,000ને પાર થઈ ગયો છે આગામી દિવસોમાં તબક્કાવાર રૂટ શરૂ કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોનાની બીજી વેવ શાંત થયા બાદ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટેની બીઆરટીએસ તથા સિટી બસ સેવાઓ ફરી શરૂ કરવામાં આવી છે આ સિટી બસ સેવાઓમાં દૈનિક મુસાફરોનો આંકડો 72,000ને પાર થઈ ચૂક્યો છે જેમાં બીઆરટીએસમાં જોવા જઈએ તો દૈનિક 56,400 અને સિટી બસમાં 16,300 જેટલા મુસાફરો નોંધાયા છે હાલ બીઆરટીએસ તેના તમામ 12 રૂટો પર શરૂ કરી દેવામાં આવી છે જેમાં ઇલેક્ટ્રિક બસ સહિત કુલ 254 બસો શરૂ કરવામાં આવી છે જ્યારે સિટી બસના કુલ 45 રૂટોમાંથી હાલ માત્ર 17 રૂટ પર જ સિટી બસ શરૂ કરવામાં આવી છે જોકે કોવિડ-19ની ગાઈડલાઈન પ્રમાણે 50% કેપેસિટી સાથે આ બસો દોડાવવામાં આવી રહી છે જ્યારે કોરોના કાળમાં સામાન્ય દિવસોમાં બીઆરટીએસમાં 1.40 લાખ જેટલા મુસાફરો નોંધાતા હતા જેની સામે હાલ બીઆરટીએસમાં મુસાફરોનો આંકડો 56,400નો જ નોંધાઈ રહ્યો છે સિટી બસમાં જ્યારે 45 રૂટો પર 575 જેટલી બસો દોડતી હતી ત્યારે દૈનિક 1.25 લાખ મુસાફરો નોંધાતા હતા જેની સામે હાલ 17 રૂટ પર જ બસ દોડતી હોવાના કારણે 16,500 મુસાફરો જ નોંધાઈ રહ્યા છે જોકે કોવિડ-19ની ગાઈડલાઈનના કારણે આ મુસાફરોની સંખ્યામાં ઘટાડો આવ્યો હોવાનું નોંધાઈ રહ્યું છે આગામી દિવસોમાં સુરત મહાનગરપાલિકા દ્વારા તબક્કાવાર તમામ રૂટો પર તમામ બસો શરૂ કરવામાં આવે તેવી શક્યતાઓ નોંધાઈ રહી છે કેમેરામેન હેમંત વાળસુર સાથે કુશલ પંડ્યા મંતવ્ય ન્યૂઝ સુરત તો એક મહત્વના સમાચાર ઉપર નજર કરીશું થર્ડ વેવના ડર વચ્ચે રશિયાથી રેડ સિગ્નલ આપવામાં આવ્યું છે થર્ડ વેવના ડર વચ્ચે હવે રશિયા ગભરાયું હોય એમ પ્રતીત થઈ રહ્યું છે રશિયામાં થર્ડ વેવની બની રહેલી છે હાલ સ્થિતિ ત્યારે છેલ્લા કેટલાક દિવસથી સતત કેસો પણ વધી રહ્યા છે રશિયામાં અને રશિયામાં રોજિંદા 17,000થી વધુ કેસો હાલ દૈનિક આવી રહ્યા છે ત્યારે વહેલા રસીની શોધ છતાં પણ રશિયામાં થર્ડ વેવનો ખતરો છે અને કોલંબિયામાં થર્ડ વેવમાં ઝડપથી કેસ વધી રહ્યા છે ત્યારે કોલંબિયામાં શનિવારે 28,000 નવા કેસો સામે આવ્યા હતા અને થર્ડ વેવ પૂર્વે દેશવાસીઓને બહારથી ચેતવણી પણ આપવામાં આવી છે તો ભોગવવો જ પડશે થર્ડ વેવ વહેલા રસીની શોધ છતાં પણ થર્ડ વેવનો હાલ ખતરો સેવાઈ રહ્યો છે રશિયાને ત્યારે થર્ડ વેવના ડર વચ્ચે રશિયાએ રેડ સિગ્નલ આપ્યું છે રશિયામાં હાલ દૈનિક કેસોની વાત કરીએ તો દૈનિક 17,000થી વધુ કેસો નોંધાયા છે તો કોલંબિયામાં 28,734 જેટલા નવા કેસો નોંધાયા છે
રશિયા અને કોલંબિયામાં જે પ્રકારે હાલ આપ ગ્રાફ જોઈ રહ્યા છો કે દૈનિક કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે અને આ જે વધારો છે થર્ડ વેવમાં થતો વધારો હાલ માનવામાં આવી રહ્યો છે જેના કારણે હવે રશિયા ગભરાયું છે અને પોતાના સ્થાનિકોને પણ ચેતવણી આપી રહ્યું છે રશિયા સહિત કોલંબિયામાં પણ થર્ડ વેવ જોવા મળી રહ્યું છે થર્ડ વેવની શરૂઆત જોવા મળી રહી છે રશિયા કોલંબિયામાં અને જે પ્રકારે ગ્રાફ સામે આવ્યો છે કે દૈનિક કેસોમાં હવે દરરોજ વધારો નોંધાઈ રહ્યો છે હાલની જો વાત કરીએ તો હાલ દૈનિક કેસોમાં રશિયામાં 17,906 જેટલા કેસો નોંધાયા છે તો કોલંબિયામાં 28,734 જેટલા નવા કેસો નોંધાયા છે મહાનગરોના તમામ મહત્વના સમાચારો સાથે હાલ બુલેટિનમાં બસ આટલું જ દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં મંતવ્ય ન્યૂઝ.com નમસ્કાર